નાગી અમદાવાદની ઓડિયન્સ એડ્રેસ કઈથી ખબર હોય લે ટોપા ભાઈ હું આવ્યો નથી મને લાવ્યો છે અહીંયા મેં કીધું બધું આમ હું ડાયરેક્ટ અંદર જઈને બેસી ગયો રે ડાયરેક્ટ સર 8 વાગે 3 વાગે ગોતાથી ફોન આવતો Make some noise for the amazing Thagesh! ભાઈ કેટલા લોકો અહીંયા મહેશને ઓળખે છે થકેશને ઓળખે છે મેક સમ નોઇઝ થકેશ સરપ્રાઇઝિંગ હા હું તને કહેવા માંગુ છું અત્યાર સુધી યુટ્યુબમાં હાઈએસ્ટ કોઈની માંગણી આવી છે લવારી પર લાવવા માટે તો 2 જણાની આવી છે એક હાર્દિક પંડ્યા અને એક તારી આ સાથે જાતા નથી બે નામ હાર્દિક પાંડ્યા થકેશ ના જાય છે ને એક વખત તો કમેન્ટમાં તકલીફ પડી હતી પેલો એટલો ઉતાવળમાં એક્સાઇટમેન્ટમાં લખવા ગયો છે ને તો થકેશમાં ટી લખવાનું ભૂલી ગયો બહુ રોસ્ટ કરે છે ઇન્ટેન્શનલ હતું એનું પણ મને નથી ખબર કે મહેશ પાક્કો ગુજરાતી છે તું ક્યાં બોર્ન થયેલો હું બોર્ન એન્ડ બોટઅપ થાણામાં છું પણ બહુ લોકોને ખબર નથી કે હું ગુજરાતી છું ખબર જ નથી લોકોને લાગે કે હું મરાઠી છું પ્રોપર મને તો નજીકથી મહેશ બાબુ જેવો દેખાય ભાઈ તું સાચે કહું છું બહુ લોકો કહે મને હેને? પૈસા ઓછા છે બસ એટલા નથી પણ મહેશ ઇઝ ઓલ્સો એન એક્ટર એન્ડ મોડેલ પણ પછી યુટ્યુબ એન્ડ એવરીથિંગ હેપન્ડ બાય ચાન્સ તો પૈસા વધારે આવ્યા એ મેં કર્યું બરાબર છે એટલે તું પાકો ગુજરાતી ક્યાં વાત છે સર્ટિફાઈડ ગુજરાતી પૈસા જ્યાં દેખાય ત્યાં જવાનું બહુ જોરદાર પણ તું આ સરસ તારી એક ટેગલાઇન છે જે કોવિડ વખતે બધાના મોઢે આવી ગઈ હતી અને બધા તારા રોસ્ટ વિડીયોઝ જોતા હતા તે ભારત દેશની અંદર મોટા ભાગે જેટલા બી ઇન્ટરનેટ પર જે લોકો ડખા કરે છે બધાને રોસ્ટ કર્યા છે તો રોસ્ટિંગ ચાલી જાય છે ધમકીઓ નહીં આવતી તને ભાઈ ધમકીઓ તો આવતી જ રહે ભાઈ ધમકી આવે કેસ આવે એવા એક્ટ લગાડે ને ખબર પણ ન હોય મને તમે કેસ વખતે મારી તરફ કેમ જુઓ છો પૂછું છું તો મારું સરનેમ કેશવાલા છે એમાં બધા કેસવાલા કરી નાખ્યું આટલા કેસ આવ્યા છે એક તો સુનિલ પાલને ગમશે આ તમે કેટલા કેસ આવ્યા છે અત્યાર સુધી ગણતરી છે કોઈ આ જો જેકી શ્રોફનો એક આવ્યો હતો હે જેકી શ્રોફે કેસ કર્યો? ઝાડ કાપેલું તમે ભાઈ તકલીફ ત્યારે પડે ગુલાબ તોડી દે તો પેલો આવ્યો ભીડો ઝાડ ઉગા તકલીફ બીડું માટે આવ્યું હતું ખાલી મેં બીડું યુઝ કર્યું હતું તો એ વિડીયો ઉડાડવા માટે ઇન્જંક્શન નાખ્યું કોર્ટમાં ઓહ મેન ધમકી તો મને એક આવી હતી હું ફરવા ગયો હતો એક તો હું મસ્ત રાતે 3 વાગે કોલ આવે बहुत बोल रहा है तू 3 वागे मैं कहा मैं तो सो रहा है अभी फिलहाल तो कि नहीं तेरे घर का एड्रेस मेरे को मालूम है उठा लेगा तेरे को अरे હું જેન્યુઇનલી ડરી ગયો મેં કીધું રાતે 3 વાગે આ માણસ ઘોડબંદર ટ્રકના ટ્રાફિકમાં આવશે કે ટ્રક બીકના વચમાં આવી ગયો મારા ઉપર નામ આવશે મેં કીધું ચાલ ઠીક છે પછી શું કહે ખબર MMA फाइट करते इतना ही अगर तेरे में है આ બધું રાતે 3 વાગે થાય છે MMA फाइट करते केज में हाँ मैं कहा चल ठीक है सुबह बात करते मैं कहा सुबह बात करते अभी मेरे को बहुत नींद आ रहा है પછી એમાં ગાળો આપી એકબીજાને માં બહેન કરી સાત પીઢીને યાદ કરી નેક્સ્ટ શું કહે છે ખબર जो भी कमाई होगा ना चैरिटी में दे देंगे मैं कहा तू धमकी दे रहा है बिजनेस पिच दे रहा है मेरे को चैरिटी में दे देंगे પણ આનાથી મને ખબર પડી હતી કે કોની વાત કરી રહ્યો છો હા MMA ફાઇટર છે એટલું સમજ હા એ બધાને બચે છે એ મેં જોયું છે હમણાં ઓછો લોગન કોલ હિન્દીમાં ફોન કરે અહીંયા આજે બા બેઠા છે એને થોડી લોગન પોલ ખબર હશે લ્યા તું કેવી વાત કરી બા માટે મારી પાસે છે ચિંતા ના કરો બા અમને છે ને અમને ધમકી તો કંઈ ખાસ નહીં આવી પણ ડીએમમાં છે ને મોટા ઇમોશનલ હેટ કમેન્ટ્સ બહુ આવે જેમ કે મારો ફર્સ્ટ એક બાગબાનનો સ્ટેન્ડઅપ વાયરલ થયો હતો ને તો બહુ લોકોને ગમ્યો પણ એમાં એક દિવસ એક બેને બહુ લાંબુ લખ્યું મેં કીધું અરે વાહ કેટલો ઇમોશનલ ફેન મેસેજ છે પછી અંદર લખ્યું કે તમે આમાં જે ડોસાઓની મજાક ઉડાવો છો તો તમને ખબર છે કે મારા સસરા ગુજરી ગયા પછી મારા સાસુ એટલા દુઃખી છે રોજ રડતા હોય છે અને જ્યારે મેં તમારો આ વિડીયો જોયો ને મને બહુ દુઃખ થયું મેં કીધું બેન ફૂલ સપોર્ટ ટુ યુ પણ એ પણ તો વિચારો કે તમે વહુ કેટલા વાહિયાત છો જસ્ટ વેલ ડિઝર્વડ હા વેલ ડિઝર્વ બિચારી સાસુ રડત ને તું અહીંયા ફેસબુક પર ટાઈમ પાસ કરવા બેઠી છે
અરે થોડી સહાનુભૂતિ યાર. પણ આ જે લોકોને ખબર ના હોય જે તે જેકી શ્રોફની વાત કરી, હવે લોકો પોતાના તકિયા કલામ રજીસ્ટર કરાવે છે, એટલે ભીડું છે, જકાસ છે, આ બધા શબ્દો અહીંયા હું બોલી રહ્યો છું પણ યુટ્યુબ પર નાખીશ તો મારા ઉપર કેસ થઈ શકે છે. એવી જ રીતે જતી રહેજે પણ હવે તમે અગર વાપરશો તો હું તમારા ઉપર કેસ કરી શકું છું. જો આ નાખી અમદાવાદની ઓડિયન્સ ભાઈ એડ્રેસ કઈથી ખબર હોય લે ટોપા. ભાઈ હવે તમારે રાત્રે 3 વાગે MMA નહીં, તમારે રોયલ રમ્બલ કરવું પડે. ખબર પડી આજે શો પછી મરણભાઈ બધાની બુક માઈશો ને કે ભાઈ બધાના મોબાઈલ નંબર લાય તો બધાને ફોન કરવાના છે. બહુ બોલતો હતો આજે તું શોમાં જતી રહેજે કરતી હતી. તારું એડ્રેસ મોકલ ને, મારે જરા કેસ મોકલવાના છે. બટ મહેશ, તમે મને એક વસ્તુ જે તમારા વિશે ગમી, તમે બિગ બોસ ને સલમાનનો એક્સપિરિયન્સ કેવો રહ્યો? મને તો મને એઝ અ ગેસ્ટ બોલાયો હતો એકચ્યુઅલી. તો પહેલાં તો હું ગયો, મને ખબર નથી કે સલમાનભાઈ આવવાના છે. હું તો ગયો, વેનિટીમાં બેઠો, चैनल वाली एक આવી, मैंने कि आपने सलमान को रोस्ट बहुत किया है, प्रे करो उन्होंने देखा ना हो. मैं कहा सलमान भाई आए हैं? કીધું हाँ स्टेज पे है, आपका वेट कर रहे. यार મને ખબર પડી ભાઈ હું આવ્યો નથી, મને લાવ્યો છે અહીંયા. મેં કીધું ભાઈ ફિલ્ડિંગ સેટ છે પૂરી. ઓલરેડી આ સીઝનમાં પેલો પ્રણીત તો પકડાય છે. હું ગયો સ્ટેજ પર. નેક્સ્ટ થિંગ, હવે મને ખબર નહીં કે મને ક્યારે એક્ઝિટ લેવાની છે સ્ટેજ પરથી. હું મારું બોલું છું. હવે સલમાનભાઈને કોઈ કીધું હશે કે હવે આને ભગાડો. હું સ્ટેજ પર ઉભો છું. તું સલમાન ખાન ઇમેજિન કર ખાલી આમ. આદાબ, સત શ્રી અકાલ, જય શ્રી કૃષ્ણ. એમાં બોલવાનું કશું જ નથી. તો સલમાનભાઈએ મને આમ હાથ દેખાડ્યો, હાથ, તો એ મને રસ્તો દેખાડતો હતો. અલા સલમાન ખાનને માઇક દઈને નીકળી ગયો અને સલમાન મને રસ્તો બતાડતો હતો કે ત્યાંથી એક્ઝિટ લે. પાછળથી મને અવાજ આવી, બહાર કાઢે છો. શું મેં કીધું સોરી. વેનિટીમાં ગયો, મેં કીધું બેગ પેક કર, શેરા આવે છે. મેં કીધું નીકળો અહીંયાથી. ભાઈ સલમાનને માઇક આપી દીધું યાર, જબરજસ્ત કહેવાય. તે ડેરિંગ કહેવાય ભાઈ. જે એડિટમાં કાપી દીધું એ લોકોએ બધું, આમ ક્લોઝઅપ કરીને કંઈક હેન્ડલ કરી લીધું. હા, એમને તો બધું એમ બી સિગરેટ બી બહુ કાપવી પડે છે. અરે એના 2 વીક પહેલા જ સિગરેટ વાળો કાંડ થયો હતો. ઓલરેડી હી વોઝ વેરી પિસ્ડ, ગુસ્સામાં જ હતો. એનો કામ કરવાનો એક તો મૂડ નહીં. किसी का भाई किसी की जान આવી હતી. 2 દી પહેલા જ મેં રિવ્યુ નાખ્યો હતો, ના કિસી કા ભાઈ દેખના હે, ના કિસી કી જાન. મેં કીધું આને જોયું ન હોય તો સારું. પણ યુ આર સેફ રાઈટ? હા, અત્યાર સુધી કારણ કે પ્રણીત તો બહુ લેવાઈ ગયો છે. હવે જઈશ ના હું ત્યારે એને વિડીયો મળશે બધા. જે બધા હવે હિરણવાળા અને બધા જે પણ જોક્સ છે ને બધા નીકળશે મારા પણ. બધા કોમેડિયને છે ને જોક્સ તો મારેલી છે જો ભાઈ પણ ભાઈ મને બહુ જેન્યુઅલી આમ બિગ ફેન ઓફ ભાઈ. અને કહેવા ખાતર કે કવર અપ કરવા ખાતર નહીં કરતો, પણ હમણાં જ્યારે મેં એમનો એપિસોડ જોયો ને પેલો ટ્વિંકલ ખન્ના અને કાજોલનો કોઈ એક બહુ ફની હતો. અને એમાં સલમાન ભાઈ તો શું અફલાતૂન છે યાર. એ માણસ મને બહુ ચીલ લાગ્યો. એ ખબર નહીં ત્યાં કશું જોયા કરતા હતા, ખબર જવાબ આપીને આમ કરે. યા બહોત ઇટ વોઝ ડિફિકલ્ટ. આઈ નો યોર ફાધર. ત્યાં કોઈને જોતા હતા એ બાજુ. ટેલિપ્રોમ્પ્ટર હતું. ટેલિપ્રોમ્પ્ટર બરાબર છે, સાચી વાત છે. પણ તારી ફેવરેટ સલમાન ખાન મોમેન્ટ કઈ છે અત્યાર સુધી? મારી ફેવરિટ સલમાન ખાન મુમેન્ટ પેલું ઓલ ટાઈમ બિગ બોસ પર એ અકળાય છે ને, એ પારસ ભાઈ, એ હું રિપીટ પર જ જોયા કરું. સોરી શું છે? કશું નહીં, બોલ. એ આ રહા બેટા તેરે પાસ. Rakesh, but you have been doing comedy on YouTube for such a long time અને સાથે તારો એક જોરદાર શો પણ છે અને બહુ ફરી થયેલું. મેં થકેશને ફોન કર્યો ને, એને ફોન કાપ્યો, 3 વાર કાપ્યો. પછી મેં મેસેજ કર્યો, 3 વાગે કરેલો. એને ફોન કાપ્યો. પછી મેં મેસેજ કર્યો કે મનન દેસાઈ યાર, તો તરત મનનભાઈ સોરી યાર, મને બહુ અનનોન નંબર પરથી કોલ આવે છે. શું છે કે મારો નંબર સેજ લીક થઈ ગયો છે. મેં કીધું સેજ થયો તો તને કોલ ના આવ્યો હોત, આખો થયેલો તો જ કોલ આવે ને. અરે મારો નંબર
એવું લાગે બધા પાસે છે હવે અચ્છા. ફોન આવે અને આપણે રીલ્સમાં હુક લાઈન ક્રિએટ કરીએ ને એ લોકો હુક લાઈન ક્રિએટ કરે હવે સ્માર્ટ થઈ ગયા છે ફોન ઉપાડ્યો મેં કીધું હેલો अरे वो हम लोग रुके ग्राउंड पे कभी आएगा तू पहुंचा नहीं है હું પણ કહી દઉં ભાઈ અભી मैं नहीं आ रहा तुम लोग यार खेल तुम लोग बैटिंग नहीं देते मेरे को હવે અચ્છા જોઈએ ઇવેન્ટમાંથી કોઈ કોલ કરે તને નહીં જેન્યુઇનલી એને એવું હોય ને કે આ રિપ્લાય આપશે ખબર પડશે આ થગેશનો જ નંબર છે તો એ હુક લાઈન ક્રિએટ કરે તમે એ જોયું કે બધા અજાણ્યા લોકો અને કશે ને કશે બોલાવતા જ હોય છે એટલે જસ્ટ ઓબ્ઝર્વેશન લવારી લવારીમાં MMA માં ગ્રાઉન્ડ પર બિગ બોસ પર ઘરે મમ્મી બી ફોન કરે જમવા આવતો રહે ત્યાં તો કે અરે હું તને રાતે 3 વાગે કહીશ અરે પણ તમે આ સ્વિગી ને બધેથી જો ખાવાનું ઓર્ડર કરો ને ડિલિવરી બોય ફોન કરે કે સાહેબ ઘરે આવી ગયો છું તો દરવાજો ખોલો કારણ કે તમે તો એ બી ફોન કટ કરી દેતા હશો ને અનનોન નંબર છે એમ નહીં કરીને. નહીં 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 એ સ્વિગી ખબર પડી જાય હવે સોસાયટીમાં રહીએ છે ને અમે તો એમાં અને નીચે પ્લસ આવી જાય એપમાં બી બતાવે ને એપમાં આવી જાય હવે કઈ સોસાયટી કઈ ગોળબંદર. હવે 3 વાગે ઘરે આવશે બધા ડાયરેક્ટ ભાઈ કોઈ ફેન પહોંચી ગયા છે ઘરે કે કઈ આમ કોઈ ક્રેઝી ફેન મળી ગયો હોય કારણ કે આમના સબસ્ક્રાઇબર અમારા કરતા તો વધારે જ છે તો કેટલા પહોંચી બી સબસ્ક્રાઇબર જતા છે એક ચેનલ ઉપર 6.5 મિલિયન છે એક પર 4 એક પર 3 એક બોલ આને એવું લાગે છે આપણે વિશ્વાસ કરીએ છીએ કે એકથી વધારે ચેનલ હોય અમારી એક આખી ચેનલ મળીને 8.5 લાખ છે એટલે અમે પોતાને ઓજી કહીએ છીએ કારણ કે ગો તો થઈ નહીં રહી ચેનલ તો શું છું આ જોક બી સુનિલ પાલને ગમશે ફેન્સ તો ઘરે તો બહુ ઓછા આવે છે પણ હમણાં દુબઈ ગયો હતો એક તો મારી એક પર્સનલ પ્રોબ્લેમ છે આમ ઇન્ડિયાના બહાર જાવ ને તો મને પ્રેશર ન આવે વધારે પેટ સાફ ન થાય મારું કોઈને છે એવું હા છે મને. સેમ કારણ કે ટીશ્યુ પેપર નહીં ના એ છે ને બૂચ વાગવાની ચાલુ ક્યાંથી થાય ખબર પેલું ડ્રાય ખાવાનું જે ફ્લાઇટમાં ખાધું હોય ને ત્યારથી અંદર એક બૂચ જામી ગયો હોય પછી એની ઉપર ગમે એટલું ભીનું ખાવ એ જાય જ હા નહીં યાર. ટ્રેનેક્સ ખાવું પડે તમારે ત્યારે આખું સોલ્વ થાય એવી વાત કરે દોસ્તો ના ના બરાબર છે એક- ડ્રાય પ્રેશર પ્લસ પેલું એટમોસ્ફિયરિક પ્રેશર પ્લસ ફાઇટ પ્રેશર તો નોર્મલ પ્રેશર તો હાર જ માની લે ને બિચાર તો જેમ બાથરૂમમાં પેલું પ્લન્જર હોય ને એ વાપર કેટલું ખોટું લાગે ને તું મેં એક થ્રસ્ટ માર્યો ને પછી રિયલાઇઝ થયું કે ખોટું થઈ જશે આનું મીમ બનવાનું તને આવશે રાત વાગે 3 વાગે ગોતાથી ફોન આવશે તને અરે યાર હા પણ દુબઈ બધું વાત કરતો હતો સોરી યાર હું નાખો છે યાર બોલાવજો કોઈ દિવસ અરે ના ના મારા ફોલોઅર નહીં અને મારી મોબાઈલ બી નહીં એટલે ટેન્શન જ નહીં અરે તો હું આવતો હતો દુબઈથી હવે પેટ સાફ નથી રિટર્ન આવું છું ઘરે અને અચાનકથી એરપોર્ટ પર આવ્યો પ્રેશર જોરદાર ઇન્ડિયા જેવા લેન્ડ થાય એટલે મુંબઈની આમ ઇન્ડિયામાં સુગંધ- પણ નહીં દુબઈમાં જ અચ્છા, દુબઈના જ એરપોર્ટ પર ઓકે ઓકે ત્યાં જેટ સ્પ્રે હોય છે હા એટલે હોય ત્યાં હા, હોય. હા. તો પહેલા વોશરૂમમાં ગયો સર્વિસિંગ ચાલતી હતી કીધું છોડો શેની વોશરૂમની હા બીજામાં ગયો લાઈન હતી જોરદાર ત્રીજામાં ગયો જેમ મેં એન્ટર કર્યું ને એક સબસ્ક્રાઈબર આમ ઉભો હતો અને મને જોઈને સમેટવા માંડ્યો ભાઈ એ બધું આમ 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 હું ડાયરેક્ટ અંદર જઈને બેસી ગયો રે ડાયરેક્ટ કાર્યક્રમ ચાલુ છે અંદર મારું 2 સેકન્ડ પછી નોક આવે ટક અરે યાર ચાલુ પણ નો હા હા મેં કીધું ઓક્યુપાઈડ હવે શું કેવું 10 सेकंड પછી પાછો નોક કરે मैं कीधु क्या है थगेश भाई सॉरी यार लेकिन मेरा बोर्डिंग हो रहा है और बाद में आप कभी मिलोगे नहीं प्लीज एक फोटो ले लो ना यार અરે યાર मैं कीधु भाई અરે યાર मैं कीधु भाई तेरा बोर्डिंग हो रहा है मेरा जो इधर डिपार्चर हो रहा है अभी वो उसका क्या અરે યાર ઓ ભાઈ અરે યાર પછી ઉભો રહ્યો બહાર उबो तो है અરે બાપરે પછી डायरेक्ट बाहर હાથ आयो डायरेक्ट हाथ आम उभो रे मैं कीधु हाथ धोवा दे पहला अरे एक तो एक रोड रेज થઈ ગયો તમારો અચ્છા એ રોડ રેજ એટલે અમદાવાદમાં હતા ના ના અહીંયા રોડ રેજ અલગ લેવલનો છે ભાઈ
અહીંયા તું જરા અહીંયાથી ખાલી પકવાન સુધી જાય ને 4 રોડ રેજ થશે. અને એમાં ગુસ્સો તો સામેવાળાને જ આવશે, તને નહીં આવે. તને ખબર ના હોય ત્યાં જગ્યા છે, પણ ત્યાંથી આખી એક BMW નીકળી શકે. પેલું હેરી પોટરમાં નહીં જોયું, પેલો ખેંચે ને બસ સાંકડી થઈ જાય. અહીંયા વેગનાર બી એવી જ છે. અને સિગ્નલ પર તને દેખાય ને જ્યારે કાઉન્ટડાઉન હોય, ખબર છે કે 5 સેકન્ડ 10 સેકન્ડ બાકી છે, લીલું થાય પહેલા 5 હોર્ન વાગી જાય અને ઓલરેડી 4 લોકો ઓવરટેક કરીને આમ કરીને જાય. તું હજુ અમદાવાદને જાણતો નથી ભાઈ. નોટ ફોર બિગિનિયર્સ નહીં. નોટ ફોર અહીંયા GTA 6 રિલીઝ થઈ ગયું છે. હા સોરી, તું કે રોડ રેજ. હા, તો રોડ રેજ થયું, એકબીજાને બહુ ગાળો આપી અમે. એ માણસે મને બહુ આપી, મેં માણસને બહુ આપી. એ તો મારી પર આવી ગઈ હતી વાત ઓલમોસ્ટ. ઓ ઠીક હે, સોલ્યુશન થયું. એના બાજુથી એના છોકરાએ કીધું, પપ્પા મુझे इसके साथ फोटो लेनी है. મારી સાથે અમદાવાદમાં એવું ઘણી વખત થાય છે કે આમ કશું થતું હોય ને કોઈ ગાળ આપો છે, તારી માણે હું ઉભો રહેતો મણન ભાઈ કટકોટું કેવા આવે છે. પણ હવે આગળ શું પ્લાન છે તકેશ? કઈ મોટું લોંગ ફોર્મ કોન્ટેન્ટમાં બીજું કંઈ કરવાનું કઈ પ્લાન છે? 15 ચેનલો ભેગી કરીને તો 100 નહીં બનાવીને તારે. ના પ્લાન આ જ છે, બસ સર્વાઈવ કરવું છે. આમાં સર્વાઈવ કરવું બહુ મુશ્કેલ છે યુટ્યુબ પર, હા, ખાસ કર આજના ટાઈમમાં. તમને તો ખબર છે, તમે તો કમેડિયન છો. મને લાગ્યું તમને તો ખબર છે, તમારે તો ખાલી 8.5 લાખ જ છે. મને લાગ્યું અમને રોસ્ટ કરશે. પ્લાન તો આજ છે, થગેશ શોના નેક્સ્ટ સિઝન લાવવા છે. લફડા સેન્ટ્રલ ચાલુ છે. હા, સિઝન 2 આવશે લફડા સેન્ટ્રલનું. પણ એક ગુજરાતી ચેનલ ચાલુ કરો. હચ્ચું કહું, આખું આ ઓડિયન્સ તમને ફોલો કરશે. આ ગુજરાતી ચેનલ થઈ જાય. હે 850 ફોલોઅર તો પાક્કા. ટ્રાય કરું. એટલે આપણે 4 સબસ્ક્રાઇબ નહીં કરીએ. વેરી સ્લાય વે ઓફ અસ ટેલિંગ કે અમને લફડા સેન્ટર કે પછી થગેશ શો પર બોલાવો, એવું વેરી સ્લાય વે. અરે નહીં બોલાવીશ, પણ જો લવારી જેટલા વ્યૂઝ આવ્યા હું તો ફાંસી ખાઈ લઈશ ભાઈ. ચાલો બરાબર છે. થગેશનો ફ્લેવર આવ્યો તો મેં એ જ વિચાર્યું, થગેશ બહુ સોફિસ્ટિકેટેડ છે, સામે બહુ સોફિસ્ટિકેટેડ. જેવો એકલો કેમેરામાં રૂમમાં પાછળ પેલા ગોલ્ડન પ્લે બટન હાથે વિડીયો ચાલુ કરે એટલે રોસ્ટિંગ ચાલુ. તે ભાઈ દીપક કલાલ હાથે કેવો રહેલો એક્સપિરિયન્સ? હા નહીં, ટ્રાન્ઝિશન પણ નતું યાર, સેન્ડવિચ થી ડાયરેક્ટ દીપક કલાલ. આ તો તું એટલે- લટકી જાય એના કરતા તો હા, બચાવ પણ એ પડશે. દીપક કલાલ હમણાં થાઈલેન્ડમાં સેન્ડવિચ જ તો કરાવવા ગયેલો. તું ટ્રાન્ઝિશન સમજતો નથી. મેં દીપક કલાલ સાથે 10 મિનિટ, એટલે ડોન્ટ ગેટ મી રોંગ, પણ 10 મિનિટ હું એક રૂમમાં, હું ને દીપક કલાલ એકલા જ હતા, વાતો કરતા હતા. બાય ધ વે હું લેટન્ટ પર ગયેલો, તો મારી સાથે દીપક કલાલ હતો. અને પછી મને એવું થયું, ખબર નહીં હું કેમ ગયો. અને લોકો એવું કહે છે કે ભાઈ મનનભાઈ તમે કંઈ બોલ્યા જ નહીં. તો કેસ થયો એના પછી મેં બધાને કીધું, હવે ખબર પડી કેમ ના બોલ્યો. તો દીપક કલાલ હતી કેવો? અરે આ એક તો દીપક કલાલ, એક તો પુનીત સુપરસ્ટાર. આ બે લોકો જે છે, એક તો પહેલો તો પુનીત સુપરસ્ટાર. લોકોની ડિમાન્ડ હોય, મને આ ખાવા જોઈએ છે, ઓલું ખાવા જોઈએ છે. પુનીતની ખબર શું ડિમાન્ડ? એક જોડી કપડા લેકે રખના એક્સ્ટ્રા મેરે લીએ. મેં કીધું એક જોડી કપડા? પછી એ સેટ પર આવ્યો, બધું અમે રાખ્યું હતું, કેક વેક બધું રાખ્યું હતું. એ જ એનું કાર્યક્રમ કરવા ચોપડી નાખ્યો હતું પોતાને. તો બધું કર્યું. પછી કીએ ચાલુ શૂટમાં, થગેશ ભાઈ 2 મિનિટ લड़की लोग को बाहर भेज देना. તો આવું શું કરવાનો છે યાર? લड़की लोग को बाहर भेज देना. મેં કીધું ચલો ઠીક હે, મેકઅપ આર્ટિસ્ટને મોકલી બહાર, મેનેજરને મોકલી બહાર. રોલ કર્યો કેમેરા, એને પેન્ટ નીચે કર્યું, એને અંડરવેર આમ કર્યું, આખું કોક નાખી દીધું અંડરવેરમાં. એ છે એપિસોડમાં. ભાઈ તો પણ યાર આ થઈ જાય. એપિસોડમાંથી મારે કાપવું પડશે. આટલું બોલી લીધું હો, અને પછી એકદમ પેલું, અરે નાના હું તો બહુ સુવાળો છું. Alright guys, round of applause for Thagesh, everybody. Thagesh. Thank you. Mahesh Keshwala. Thank you so very much for showing all the love to the Lavari show. Please like કરી દો આ વિડીયોને, શેર કરી દેજો અને સબસ્ક્રાઇબ કરી દેજો, એટલે આ ચેનલ પર એન્ગેજમેન્ટ વધી જાય અને આપણે મિલિયન સબસ્ક્રાઇબર્સ પહોંચી.
બધું જ અમને કીધું એ કરવાનું જ છે કારણ કે ધીરે ધીરે લવારીનો પ્રકોપ વધી રહ્યો છે 1 મિલિયન થવા લાગ્યા છે બધાના વ્યૂઝ. અને સાથે મેમ્બરશિપ જોઈન કરી લો, ડિલીટેડ સીન્સ જોવા મળશે અને શો પહેલા બેકસ્ટેજનું તમને લાઈવ એક્સેસ મળશે ઓનલી ઓન યુટ્યુબ. અમે લોકો લાઈવ દઈશું તમારા માટે. અને જમી લીધું હોય તો હાથ ધોવાનું ના ભૂલતા.